વેલકમ વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ. પારસ સંકુલ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આપણે તૈયારી કરીએ છીએ NMMS પરીક્ષાની, અને જેમાં આજે જોઈશું આપણે ચોરસની ગણતરી. તો આ પ્રકારના રીઝનિંગ પ્રકારના પ્રશ્નો તમામ પ્રકારની કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાતા હોય છે કે આપેલા ચોરસની અંદર બીજા કેટલા નાના ચોરસ રહેલા છે. જો આપણે ચોક્કસ સૂત્ર પ્રમાણે ગણતરી કરીએ તો ઓછા સમયની અંદર સરળતાથી જવાબ આપણે મેળવી શકીએ છીએ. તમારા માટે સૌ પ્રથમ વખત ગુજરાતીમાં અને ગુજરાતમાં આવા પ્રકારની પરીક્ષાની વિડીયો અને તૈયારી અપલોડ કરી રહ્યા છીએ, તો ચેનલને લાઇક સબસ્ક્રાઈબ અવશ્ય કરશો, ચેનલને શેર કરશો, જેથી બીજા વિદ્યાર્થીઓ છે એ પણ લાભ મેળવી શકે. આજે આપણે જોશું ચોરસની ગણતરી, જેમાં બે પ્રકારની રીત આપણે આજે જોવાના છીએ. પ્રથમ પ્રકારની રીતમાં આપણે જોઈએ કે અહીં એક મોટું ચોરસ આપ્યું છે અને એની અંદર બે ભાગ પાડ્યા છે, ઉપર બે અને નીચે બે. તો આ એના માટે આપણે ગણતરી કરવા માટે શું કરવાનું, તો સૌ પ્રથમ બે ભાગ પાડ્યા છે, નીચે બે છે, તો બે ગુણ્યા બે, અને જેટલા ભાગ પડે એનાથી એક ઓછા અંદર ઉમેરવાના, તો બે દુ ચાર, ચાર ને એક પાંચ, તો આની અંદર પાંચ ચોરસ આપણને જોવા મળે છે. બીજું ઉદાહરણ જોઈએ તો આની અંદર એક બે અને ત્રણ, ત્રણ ઉપર ત્રણ નીચે, એટલે ત્રણ ગુણ્યા બે, અને ત્યારબાદ ત્રણ ઓછા એક એટલે કે બે, તો એમાં બે આપણે ઉમેરવાના. ત્રણ દુ છ, છ વત્તા બે એટલે કે આઠ, તો આમાં આપણને આઠ ચોરસ છે એ આપણને મળશે. અહીં એક બે ત્રણ અને ચાર, ચાર ઉપર ચાર નીચે, તો ચાર ગુણ્યા બે, અને ચારમાંથી કાઢો તો ત્રણ, તો ચાર દુ આઠ એટલે કે આઠ વત્તા ત્રણ બરાબર અગિયાર ચોરસ છે એ આપણને અહીં જવાબમાં મળશે. વધુ એક ઉદાહરણ આપણે જોઈએ. અહીં આપણી પાસે જોઈ શકો છો એક બે ત્રણ ચાર પાંચ, પાંચ ઉપર ને પાંચ નીચે એટલે કે દસ છે, એટલે કે ગણતરી કરીએ તો પાંચ ગુણ્યા બે વત્તા પાંચમાંથી એક કાઢો તો ચાર, કેટલા મળશે આપણને, તો કે પાંચ દુ દસ, દસ વત્તા ચાર, દસ વત્તા ચાર એટલે કેટલા થાય, ચૌદ, તો અહીં આપણને ચૌદ ચોરસ છે એ મળે. એવી રીતે આ આકૃતિ અંદર આપણે જોઈ શકીએ છીએ કે અહીં એક બે ત્રણ ચાર પાંચ અને છ બને છે, છ ઉપર છ નીચે એટલે કે છ ગુણ્યા બે, કેટલા ઉમેરીશું હવે, છમાંથી એક કાઢો તો પાંચ, પાંચ આપણે ઉમેરી દઈએ તો છ દુ બાર, બાર વત્તા પાંચ, બાર વત્તા પાંચ એટલે કેટલા થાય, સત્તર, તો અહીં સત્તર ચોરસ છે એ આપણને જોવા મળશે. અને હવે એક પ્રશ્ન તમારા માટે, જવાબ તમારે કોમેન્ટમાં લખીને મોકલવાનો છે. પ્રશ્ન આપની સામે જ છે, આપેલ આકૃતિની અંદર કેટલા ચોરસ દેખાય છે, સૂત્રનો ઉપયોગ કરી જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. હવે જોઈએ આપણે ચોરસ શોધવાની બીજી રીત. બીજી રીતમાં આપણે જોઈએ કે જ્યારે આડા અને ઊભા, આડા અને ઊભા ચોરસની સંખ્યા સરખી હોય ત્યારે કયું સૂત્ર ઉપયોગ થાય એ આપણે જોઈએ. અહીં જુઓ એક બે ને ત્રણ, ત્રણ ચોરસ આડા છે અને એક બે ને ત્રણ, ત્રણ ચોરસ ઊભા છે, તો એ સમયે આપણે સૂત્રનો ઉપયોગ કરવાનો, એકનો વર્ગ વત્તા બેનો વર્ગ વત્તા ત્રણનો વર્ગ, તો એકનો વર્ગ એક, બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ, તો નવ ને એક દસ, અને દસ ને ચાર ચૌદ, તો આપેલી આકૃતિમાં ચૌદ ચોરસ સમાયેલા છે. વધુ ઉદાહરણ આપણે જોઈએ. અહીં આકૃતિની અંદર તમે જોઈ શકો છો એક બે ત્રણ અને ચાર, એક બે ત્રણ અને ચાર, ચાર ચોરસ આડા છે અને ચાર ઊભા છે, તો સૂત્રનો આપણે ઉપયોગ કરશું તો કયા પ્રમાણે કરશું, એકનો વર્ગ બેનો વર્ગ ત્રણનો વર્ગ અને વત્તા ચારનો વર્ગ, તો એકનો વર્ગ કેટલો મળશે આપણને, એકનો વર્ગ એક, બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ, ચારનો વર્ગ સોળ, તો સોળ ને નવ પચીસ, ને પચીસ ને પાંચ ત્રીસ, એટલે કે આપેલી આકૃતિમાં ત્રીસ ચોરસ સમાયેલા છે. વધુ ઉદાહરણ જોઈએ. અહીં ચોરસ આકૃતિ એમાં કેટલા ચોરસ છે એ આપણે જોઈએ તો એક બે ત્રણ ચાર પાંચ, એક બે ત્રણ ચાર ને પાંચ, એટલે કે પાંચ ગુણ્યા પાંચના બાપનું આપણને આકૃતિ આપેલી છે, તો ચોરસની સંખ્યા કેટલી હશે એમાં, તો ગણતરી કરીએ તો એકનો વર્ગ વત્તા બેનો વર્ગ વત્તા ત્રણનો વર્ગ વત્તા
ચારનો વર્ગ વત્તા પાંચનો વર્ગ. એકનો વર્ગ એક, બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ, ચારનો વર્ગ સોળ, પાંચનો વર્ગ પચીસ. તો ચોરસની સંખ્યા કેટલી? પચીસ અને સોળને નવ પચીસ, પચીસ પચીસ પચાસ, પચાસ અને પાંચ પંચાવન. તો આ આકૃતિની અંદર પંચાવન ચોરસ છે એ સમાયેલા છે. અહીં પણ એક પ્રશ્ન તમારા માટે, જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. આપેલી આકૃતિમાં રહેલા ચોરસની સંખ્યા બતાવો, બરાબર ગણતરી કરી જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. વધુ ઉદાહરણ જોઈએ ત્યાં સુધી ચેનલને જોતા રહેશો. જય શ્રી કૃષ્ણ.